ભલા ઝુલાવે ડાળખી ભાઈની જેની લાડકી ને ભલો ઝુલાવે ડાળખી કોણ ઝુલાવે લીમડી કોણ ઝુલાવે પીપળી કોણ ઝુલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી ભાઈની બેની લાડકી ભલા ઝુલાવે ડાળખી ભાઈની બેની લાડકી ને ભલો ઝુલાવે ડાળખી શ્રાવણ મહિનાની પડે એ પૂનમનો દિવસ હોય અને ત્યારે કોઈ બહેનને જનતો પૂછજો કે બેના તારા આંગણે ભાઈ નથી, આ ભાઈ નથી, આ દુઃખ તને કેટલું છે? અને ત્યારે ભાઈ વગરની બેન હોય ને એની આંખો તમે જોવો ને તો ખબર પડી જાય કે આ ભાઈ અને બેનનો પ્રેમ કેવો હોય. મા બાપના આંગણાની અંદર એ લાડ છોયા ભાઈ બેન મોટા થાય વાડીએ જ્યારે એ રમવા જાય ત્યારે એ કાંબા ડાળે નાનકડો હિંચકો બાંધે અને હિંચકો બાંધ્યા પછી બેન એમ કે ભાઈ તું બેસી જા. બેન એમ કે નહીં મારા લાલા પેલા તું બેસી જા. એકા બીજા પેલો તું સાહેબ હું તને હિંચકાવું એના હાટું બાંધે. અને ત્યારે એક બેનને નાનો ભયલો બેહારે અને આંબા ડાળે ઈ વન વગડાની અંદર વાડીની અંદર હિંચકા નાખે ને ત્યારે જંગલ સ્તંભી જતું હોય. અને ત્યારે ઈ હિંચકામાંથી અવાજ આવે. કેવો અવાજ? તો કે વનના પક્ષીઓ કડકડાટ કરતા હોય. ઝુલાવે લીમડી ઝોલ ખાય લીમડીની યાદ ડાળ ઝુલાવે લીમડી ઝોલા ખાય લીમડીની યાદ ડાળ ઝુલાવે લીમડી ઝોલ ખાય લીમડીની યાદ ડાળ ઝુલાવે લીમડી ઝોલા ખાય. હિંચકો નાનો બેનનો એવો આમ ઝૂલણ એ જાય લીલુડી લીમડી હેઠે બેની માં હિંચકે ઝૂલે લીલુડી લીમડી હેઠે બેની માં હિંચકો ઝૂલે. ઓ કોણ ઝૂલાવે લીમડી કોણ ઝૂલાવે પીપળી કોણ ઝૂલાવે લીમડી કોણ ઝૂલાવે પીપળી ભાઈની બેની લાડકી એનો ભૈરા ઝુલાવે ડાળખી ભાઈની બેની લાડકી ને ભૈરા ઝુલાવે ડાળખી. યાદ હી જોડું બેનડી તારા હેત ગયાનો જાય યાદ હી જોડું બેનડી તારા હેત ગયાનો જાય આજ હી જોડ બેનડી તારા હેત ગયાનો જાય આજ હી જોડ બેનડી તારા હેત ગયાનો જાય. કોણ મીઠડો આયો આજ બેની તારા હિંચકે બેસી જાય કોયલ ને મોરલા બોલે બેની માનો હિંચકો ડોલે કોયલ ને મોરલા બોલે બેની માનો હિંચકો ડોલે. એ માટે કોણ ઝુલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી કોણ ઝુલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી. આ ભાઈની